विष्टाय कृष्णपृष्ठाया भूतले श्रीमती भक्तिवेदान्त स्वामिन् इति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवादी पाश्चात्देशतारिणी। जय श्री चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरभक्तवृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। श्रीला प्रभुपाद ने जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। श्री रूपम सागर जातम सागर रघुनाथम तम सजीवम शादतम सावधतम परिजन सहितम कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादम सर्वनंदिता श्री सभा। हरे कृष्ण। हरे कृष्ण। सभी भक्तों ने श्रीला प्रभुपाद हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण माता जी। जय श्री माता जी। तो आज આપણે શરૂ કરીએ લેવલ 2 નો શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય 8 જેનું નામ છે આપણે ભગવત પ્રાપ્તિ। ભગવાનની કેવી રીતે પ્રાપ્તિ કરવી, એટલે અંતકાળ સમયે બી આપણે ભગવાનને કેવી રીતે સ્મરણ કરવું જોઈએ કે જેથી કરી આપણને ભગવાનની પ્રાપ્તિ થઈ શકે। હવે આ અધ્યાય અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ થાય છે। સૌથી પહેલા શ્રી રાધા ગોવિંદને પ્રણામ। શ્રીલા પ્રભુપાદ કી જય। આપણે સાતમો અધ્યાય કવર કર્યો હતો લાસ્ટ વીક। એ પ્રમાણે આપણે 8મા અધ્યાયના બી આપણે 6 વિભાગ કરેલા છે। તો આજે આપણે પ્રથમ વિભાગથી શરૂ કરશું જેમાં અર્જુનના 8 પ્રશ્નો આવે છે અને પછી ત્રીજા અને ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એમાં 7 પ્રશ્નોના જવાબ આપે છે અને 5મા શ્લોકથી જ અગત્યનો પ્રશ્ન છે કે બી મરતી વેળા બી આપનું કેવી રીતે સ્મરણ કરી શકાય જેથી કરીને આપની પ્રાપ્તિ કરી શકાય। એ ભગવાન શ્રી કૃષ્ણ 5મા શ્લોકમાં જવાબ આપે છે અને પછી આપણે કેવી રીતે સ્મરણ કરવું જોઈએ એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે। તો આજે આપણે વિભાગ 1, વિભાગ 2 અને વિભાગ 3 કવર કરશું અને પછી કાલે આપણે વિભાગ 4, વિભાગ 5 અને વિભાગ 6 કવર કરશું। હવે આપણે જોઈએ પહેલા અર્જુનના પ્રશ્નો અને ભગવાન શ્રી કૃષ્ણના જવાબ। તો પહેલા અને બીજા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે। અર્જુને પૂછ્યા કરી, હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે? પહેલો। બીજું, આત્મા શું છે? ત્રીજું, સકામ કર્મ શું છે? ચોથો, આ ભૌતિક જગત શું છે? પાંચમો, આ દેવતાઓ શું છે તથા દેવતાઓ શું છે? પાંચ, આ કૃપા કરી આ બધું મને સમજાવો। એટલે એક શ્લોકમાં અર્જુને 5 પ્રશ્ન પૂછ્યા અને એ જ રીતે બીજા શ્લોકમાં પૂછે છે, હે મધુસૂદન, યજ્ઞના સ્વામી કોણ છે? છઠ્ઠો, અને તેઓ શરીરમાં કેવી રીતે રહે છે? સાતમો, વળી અગત્યનો મેઇન પ્રશ્ન આ છે, ભક્તિમાં પરોવાયેલા મનુષ્યો અંતકાળે આપને કેવી રીતે જાણી શકે છે? આ રીતે 8 પ્રશ્ન અર્જુન પૂછે છે। પહેલા શ્લોકમાં 5 પ્રશ્ન પૂછે છે, બીજા શ્લોકમાં 3 પ્રશ્ન પૂછે છે। હવે આપણે જોઈએ કે ભાઈ આ જે અર્જુનના મનમાં 8 પ્રશ્ન ઉદ્ભવ્યા, એ 8 પ્રશ્ન કેવી રીતે ઉદ્ભવ્યા? કારણ કે આપણે આની પહેલા બી બધા અધ્યાયમાં જાણી ગયા છીએ, કંઈક ને કંઈક ભગવાન શ્રી કૃષ્ણે કીધેલું હોય, સંબોધેલું હોય કે કોઈ ચીજનું જ્ઞાન આપ્યું હોય, કોઈ ચીજની જાણકારી આપી હોય કે જેમાંથી અર્જુનને કંઈક એવું કન્ફ્યુઝન થાય અથવા એની ક્લેરિટી એસ્ટાબ્લિશ ન થાય, એટલા માટે અર્જુનના પ્રશ્ન પૂછે છે ભગવાન શ્રી કૃષ્ણને અને ભગવાન શ્રી કૃષ્ણ પછી પ્રમાણે ક્લિયર કરે છે। ત્રીજા અધ્યાયમાં આપણે કર્મ માટે અર્જુન પ્રશ્ન પૂછે છે, 5મા અધ્યાયમાં બી કર્મ માટે પૂછે છે, ચોથો અધ્યાય ભગવાન સામેથી જ્ઞાન આપે છે, પછી એ રીતે છઠ્ઠા અધ્યાયમાં બી ધ્યાન યોગમાં બી અર્જુન પ્રશ્ન પૂછે છે, 7મો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ ભગવાન સામેથી કહે છે અને એવી રીતે હવે 8મો અધ્યાય। 8મા અધ્યાયમાં બી 7મા અધ્યાયના રેફરન્સમાં 2 શ્લોક એવા હતા જેનાથી અર્જુનને આ બધા પ્રશ્નો ઉભા થાય છે અને અહીંયા જે વર્ડ વાપરેલા છે બધા વર્ડ બી આપણે જોશું કે સંસ્કૃત શ્લોકમાં કવર કરેલા હતા। તો આપ મને કોઈ રેફરન્સ તરીકે કહી શકશો કે કયા 2 શ્લોક હતા 7મા અધ્યાયના કે જેમાંથી અર્જુનને આ બધા પ્રશ્ન ઉદ્ભવે છે? હરે કૃષ્ણ। 7મા અધ્યાયના 2 શ્લોક હતા જેમાં બધા શબ્દો આવેલા છે।
ફટાફટ પ્રયત્ન બી કરી શકો છો. હરે કૃષ્ણ. ત્રીસમો હતો પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. આપનું નામ? રશ્મિ દેસાઈ. ધન્યવાદ માતાજી. 30મો શ્લોક હતો બરાબર. અને હજી એક શ્લોક કયો હતો? થોડીક હજી ઓર મહેનત કરો, એ પણ મળી જશે. ત્રીસમો શ્લોક આપને એટલા માટે યાદ રહ્યો કારણ કે એમાં અર્જુન પૂછે છે મરતી વેળા કેવી રીતે યાદ અંત, કરી શકાય? હા, અંત સમયે કઈ રીતે? સમજી ગયો એટલા માટે. કારણ કે આપણે જયારે 7મો અધ્યાય ક્લોઝ કર્યો ત્યારે મેં તમને કીધું તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને શોર્ટકટ જણાવે છે, અને એ શોર્ટકટ આપણે આવતા અધ્યાયમાં જાણશું, એટલે કદાચ યાદ રહી ગયો હોય આપણે. હા તો પ્રભુજી. હજી એક શ્લોક કરો, થોડી મહેનત કરો. હરે કૃષ્ણ. ચાલો આપણે કવર કરીએ હવે. તો 29મો અને 30મો શ્લોક હતા. બે શ્લોક હતા જેમાં આ બધા આપણે શબ્દો બી આવેલા છે, અને એ શબ્દો દ્વારા પછી અર્જુન કહે છે કે આ બધાનો અર્થ શું. તો હવે આપણે જોઈએ એ શ્લોકને બી રેફરન્સ તરીકે લઈ લઈએ, અને એમાં હાઇલાઇટ બી કરેલા છે કે આ બધા વર્ડ એમાં આવેલા છે. તો કોણ મને હેલ્પ કરશે આ બે શ્લોક વાંચવામાં? હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ માતાજી. જરા મરણ મોક્ષાય મામાશ્રિત્ય યતન્તિ યે તે બ્રહ્મ તદ્વિદુ કૃષ્ણ અધ્યાત્મમ કર્મ ચાખિલમ. અનુવાદ: જે બુદ્ધિશાળી મનુષ્યો જરા તથા મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે, તેઓ મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે. તેઓ વસ્તુતા બ્રહ્મ છે, કારણ કે તેઓ દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે જાણે છે. ધન્યવાદ. 30મો બી લઈ લ્યો. હા, સાદી ભૂતાદિદૈવં વા સાદી યજ્ઞમ ચ યે વિદુઃ પ્રયાણ કાલેપી ચ મામ તે વિદુર્યુક્ત ચેતસઃ. અનુવાદ: જે મનુષ્ય મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે, તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. ધન્યવાદ માતાજી. તો આ રીતે જોઈએ આપણે 29 અને 30મા શ્લોક. અહીંયા જોજો બધા વર્ડ આપણે હાઇલાઇટ બી કરેલા છે બ્લુ કલરમાં, અને આ જ બધા પ્રશ્નો હતા અર્જુનના, જે આપણે આગલી સ્લાઇડમાં બી જોશું, જે બધા પ્રશ્ન પૂછે છે. પહેલા આપણે અનુવાદ રૂપે આપણે પહેલો અને બીજો શ્લોક જોયા, જેમાં બધા પ્રશ્ન હતા. હવે એ જ એક એક જે વર્ડ હતા શ્લોકમાં, એ ભગવાનના અર્જુનના પ્રશ્નની સાથે બી આપણે લિંક કરશું. તો હવે આ જોઈએ. આ પ્રથમ પ્રશ્ન હતો બ્રહ્મ. બ્રહ્મ વર્ડ આપણે જોયો અહીંયા, જો બધા આપણે બ્લુ લાઈન કરેલા છે એ રીતે. પછી આપણે બ્રહ્મ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ, અહીંયા આપણે પહેલા શોર્ટમાં સંક્ષિપ્તમાં સ્લાઇડ કવર કરી લઈએ, પછી આપણે ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ જે જવાબ આપે છે એ શ્લોકને બી સંદર્ભમાં આપણે લેશું. તો અર્જુનનો પહેલો પ્રશ્ન હતો કે બ્રહ્મ. હવે આપણે જો આપણે હજી એકવાર જરા જોવું હોય તો પહેલો શ્લોક હજી એકવાર દેખાડી દઉં છું, જેમાં અર્જુન પૂછે છે બ્રહ્મ શું છે. એટલે તો હવે આપણે જોઈએ કે બ્રહ્મ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જીવ, અવિનાશી જીવાત્મા, એ બ્રહ્મ કહેવાય છે. પછી અધ્યાત્મ શું છે? અધ્યાત્મ એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જીવનો સ્વભાવ, જીવનો જે મેઇન સ્વભાવ છે એ આધ્યાત્મિક સ્વભાવ છે, એટલે કે ભગવાનની ભક્તિ કરવાનો એનો સ્વભાવ છે. પછી ત્રીજું અર્જુન પૂછે છે કર્મ. કર્મ એનો ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે કર્મ આપણે જેમ જેમ ભૌતિક શરીરમાં આપણે આગળ વધીએ છીએ, દુનિયા સાથે આ ભૌતિક દુનિયાના સંસર્ગમાં આવીએ છીએ, અને જે કાંઈ પણ એક્ટિવિટી કરીએ છીએ આપણા બધા કર્મ છે. પછી અધિભૂતા. અધિભૂતાને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ જે ભૌતિક પ્રકૃતિ આપણે જાણીએ છીએ, જે ભગવાન શ્રી કૃષ્ણ 7મા અધ્યાયમાં આપણને સરસ રીતે વર્ણવેલી હતી કે પરા અને અપરા શક્તિ દ્વારા આ ભૌતિક પ્રકૃતિ બનેલી છે. પછી અધિદેવા એટલે કે દેવોથી અધિક. એમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ વિશ્વરૂપ આખું જે બ્રહ્માંડ જે છે એ, અને એમાં સાથે સાથે કહે છે કે બધા દેવી દેવતાઓ બી એમાં આવી જાય છે, એટલે કે એને ભગવાન શ્રી કૃષ્ણ દેવાથી બી અધિક એટલે કે અધિદેવા તરીકે એમાં વર્ણવે છે. પછી અધિયજ્ઞ એટલે કે યજ્ઞનો સ્વામી. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અધિયજ્ઞ એટલે કે યજ્ઞનો સ્વામી પરમાત્મા છે. અધિયજ્ઞ ક્યાં રહે છે? તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સૌના હૃદયમાં રહે છે. હવે લાસ્ટ પ્રશ્ન જે મેઇન છે, આપણે મૃત્યુ સમયે કૃષ્ણને કેવી રીતે યાદ રાખવું.
તો ભગવાન શ્રી કૃષ્ણ એના આપણને કહે છે કે આજીવન યાદ રાખવાનું જો આપણે પ્રેક્ટિસ કરી હોય, અભ્યાસ કર્યો હોય અને એ આપણે હેબિટ કેળવવી હોય તો જ આપણે અંતકાળે સંપૂર્ણ રીતે પૂરા અંતકરણથી આપણે ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરી શકીએ છીએ. અન્યથા એ પણ ચીજ બહુ ડિફિકલ્ટી છે શોર્ટકટ બરાબર છે, પણ એ શોર્ટકટ બી થોડોક કપરો છે, બહુ આકરો શોર્ટકટ છે આપણે. તો હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા અને ચોથા શ્લોકમાં જે જવાબ આપે છે એને બી આપણે લઈ લઈએ. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, અવિનાશી તથા દિવ જીવ્યને બ્રહ્મ કહે છે. તેના સનાતન સ્વભાવને અધ્યાત્મ અથવા આત્મા કહે છે. જીવના ભૌતિક શરીરનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કર્મ કહેવાય છે. જેમ જેમ શરીર વધે છે અને ભૌતિક પ્રકૃતિ અને બધા વ્યક્તિઓ અને સંજોગો અને પરિસ્થિતિઓ અને વસ્તુઓની સાથે સંસર્ગમાં આવે છે અને એનાથી થકી જે પોતે કામ કરે છે, કર્મ કરે છે, એને કર્મ કહેવાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જવાબો આપે છે. હજી ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેહધારીઓમાં શ્રેષ્ઠ, નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ અધિભૂત એટલે કે ભૌતિક પ્રાગટ્ય કહેવાય છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સાથે સાથે બહુ લાક્ષણિકતા બી આપણે વર્ણવે છે કે આ ભૌતિક પ્રકૃતિ શું છે, પરિવર્તનશીલ છે. અને પરિવર્તનશીલ બી કેવી રીતે પરિવર્તનશીલ છે, એટલે કે નિરંતર પરિવર્તનશીલ એટલે કે કન્ટિન્યુઅસલી ચેન્જ થતી હોય, ક્ષણ ચેન્જ થતી હોય. આપણે કહીએ ને સેકન્ડના ભાગ રૂપે એટલે કે મોમેન્ટ રૂપે બી કન્ટિન્યુઅસલી આ સિચ્યુએશન સર્કમસ્ટાન્સીસ ને બધું સમય ચાલતો જ રહે છે, ટીક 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 કરીને અને ચેન્જ થતો જ રહે છે. એટલે કે નિરંતર કાળ ચાલતો જ રહે છે અને નિરંતર કાળ પરિવર્તનશીલ બી છે, એ રીતે સમજાવે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સૂર્ય તથા ચંદ્ર જેવા સમસ્ત દેવોનો જેમાં સમાવેશ થાય છે તે ભગવાનનું વિરાટ રૂપ અધિદેવ કહેવાય છે. એટલે કે આમાં બધા દેવી દેવતાઓ બી આવી જાય છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ સિમ્બોલિક રૂપે સૂર્ય અને ચંદ્રનું નામ લે છે. એના સિવાયના બી બાકી બધા જે દેવી દેવતાઓ છે એ પણ એનો એમાં સમાવેશ થઈ જાય છે અધિદેવમાં. અને પછી કે છે પ્રત્યેક દેહધારીના હૃદયના પરમાત્મા રૂપે સ્થિર હું પરમેશ્વર યજ્ઞનો સ્વામી કહેવાઉં છું. એટલે કે બધા આપણા હૃદયમાં સ્થિત થયેલા છે. ક્યાં રહે છે એના જવાબ રૂપે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. અને અધિયજ્ઞ કોણ છે, એટલે કે યજ્ઞનો સ્વામી હું છું. એ રીતે એક સેન્ટેન્સમાં બંને સરસ રીતે જવાબ બી આપે છે ભગવાન શ્રી કૃષ્ણ. હવે જોઈએ જે પાંચમા શ્લોકમાં આપણે અહીંયા ઓલમોસ્ટ આપણો પ્રથમ વિભાગ કમ્પ્લીટ થાય છે. જે અર્જુનના આપણે 8 પ્રશ્ન જોયા અને ભગવાન શ્રી કૃષ્ણના 8માંથી 7 પ્રશ્નોના આપણે જવાબો જોયા. હવે 5માંથી લઈને 8મા શ્લોકમાં આપણે બીજો વિભાગ શરૂ થાય છે. આપણે જે 3 વિભાગ આજે લેવાના છે એમાં ભગવાન શ્રી કૃષ્ણ કહેશે કે મૃત્યુ સમયે કેવી રીતે મારું સ્મરણ કરવાથી મને યાદ રાખી શકાય અને મારી પ્રાપ્તિ થઈ શકે. તો 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર તજે છે. એટલે કે અહીંયા કેવળ છે ને બહુ અગત્યનો વર્ડ છે. બીજું કાંઈ નહીં, ફક્ત એક જ ચીજ એટલે કેવળ એક જ ચીજ ભગવાન શ્રી કૃષ્ણનું જો સ્મરણ કરતો આપણે શરીર તજે તે તરત જ મારી પ્રકૃતિને પામે છે અને એમાં લેશ માત્ર પણ સંદેહ નથી. હવે આટલી સરસ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સરળતાથી કહી દે કે ભાઈ મરતી સમયે ખાલી ફક્ત મારું અને કેવળ મારું જ અને પણ પૂરેપૂરા અંતકરણથી જે મારું સ્મરણ કરે છે તે મારી પ્રકૃતિની એટલે કે મારા સ્વભાવને અને મને પ્રાપ્ત કરે છે. અને એમાં લેશ માત્ર સંદેહ એટલે કોઈ જાતનો કિંતુ પરંતુ ડાઉટ કે એવું કાંઈ ચીજ છે નહીં. તો હવે આના સંદર્ભમાં મને જણાવો કે આપણે અહીંયા જે ફોટો આપેલો છે એ પ્રમાણે ભીષ્મ પિતામહનો ફોટો છે એ આપણે થોડું પછી ડિસ્કસ કરશું. પણ આપણે જેમ આજની સિચ્યુએશન પ્રમાણે ડિસ્કસ કરી લઈએ અને થોડુંક આપણે એક્ઝામ્પલ લઈ લઈએ કે એવો કોણ માણસ છે જેમ આપણાથી ઘણા લોકોએ બધાએ સાંભળેલું તો હશે જ એમનું નામ અને કોઈ કે કદાચ જો થોડીક વય થઈ ગઈ હશે તો કદાચ એમને જોયા બી હોય. તો એવા કોણ માણસ હતા કે જેમણે પોતાનો દેહ ત્યાગ કરતી વખતે ભગવાનનું સ્મરણ કર્યું હતું અને આપણે પણ એને સરસ રીતે એને મહાન આત્મા તરીકે જાણીએ છીએ. આપણે કહી શકશે મને? પિતામહ જ હતા ને? ગાંધીજી. જી હા. તો ભગવાન આપણે અહીંયા ભીષ્મ પિતામહનો ફોટો છે આપણે થોડી વાર પછી ડિસ્કસ કરી લઈએ. પહેલા આપણે આ ગાંધીજીનો રિલેવન્ટ એક્ઝામ્પલ જે આપણી સામે છે આપણે બધાએ સાંભળેલો છે અને જે બહુ જૂનો એક્ઝામ્પલ બી નથી. આપણે ઘણા લોકોએ આપણે કદાચ હોઈ શકે એને જોયા બી હોય અને એની સાથે બી રહ્યા હોય અથવા એનો આપણે સંસર્ગ બી માણ્યો હોય જો એવી કોઈ આપણે વયોવૃદ્ધ થઈ હોય અને એવી કોઈ આઝાદી મુવમેન્ટમાં એમાં ઇન્વોલ્વ થયેલા હોય તો હવે એને પણ આપણે સરસ રીતે થોડુંક વર્ણવીએ. આજે મહાત્મા ગાંધીજી જે મહાન આત્મા હતી એટલા માટે આપણે એને મહાત્મા કહીએ છીએ અને ગાંધીજી જે એમની ટાઇટલ હતી એમાંથી આપણે જી ઉમેરીને ગાંધીજી કહીએ છીએ. આપણે શ્રી મોહનદાસ કરમચંદ ગાંધીજી એમનું પૂરું નામ હતું. હવે આપણે જાણીએ છીએ કે ગાંધીજીનો આપણા દેશને આઝાદી અપાવવામાં કેટલો મોટો મહત્વનો ફાળો હતો
અને એટલા માટે જ આપણે એને રાષ્ટ્રપિતા તરીકે બી આપણે જાણીએ છીએ. એટલે કે ડેફિનેટલી આપણે અત્યારના કાળમાં આપણે જે જાણીએ છીએ એક સરસ મજાની મોટી મહાન આત્મા હતી. હવે એમાં આપણની સામે એક્ઝામ્પલ બી છે કે મરતી વેળા જ્યારે નાથુરામ ગોડસેને ગોળી મારે છે ત્યારે એને લાગે છે કે હવે મારું શરીર જવાનું છે, મારે દેહ ત્યાગ કરવાનો છે, ત્યારે એમના મુખમાંથી છેલ્લા શબ્દો ક્યાં નીકળ્યા? તો કે હે રામ. અને હે રામ બી ભગવાન શ્રી કૃષ્ણના જ અવતાર હતા. એ પણ આપણે જે વિષ્ણુના 10 અવતાર છે એમાંથી જાણીએ છીએ કે રામ અવતાર ભગવાન શ્રી કૃષ્ણના અવતાર હતા. તો એ રીતે એનું છેલ્લા વર્ડ નીકળે છે. તો હવે તમે મને કહો કે જ્યારે મહાત્મા ગાંધીજી એવા મોટા મહાન આત્મા હતા, એની સામે બી તો એવા કેટલા સિચ્યુએશન, સંજોગો, સર્કમસ્ટાન્સીસ ને બધું હતું કે હોઈ શકે બી એને ટાઈમે અંતકાળે બીજું કઈ બી યાદ આવે. ઇન્ડિયાની પોલિટિકલ સિચ્યુએશન શું ચાલે છે, ભારત પાકિસ્તાનના બટવારા થઈ ગયા છે, ટ્રાન્સફર ઓફ પોપ્યુલેશન ચાલી રહ્યું છે, બહુ મોટા મોટા આંદોલન ચાલી રહ્યા છે, ઘણા માણસોની જાનહાનિ થઈ રહી છે, પ્રોપર્ટીને બધું નિષ્ઠ થાય છે, કોને પાવર આપવો, કોને પ્રાઇમ મિનિસ્ટર બનાવવો, સરદાર પટેલને બનાવવો કે જવાહરલાલ નહેરુને બનાવવો. ભલે સરળ રીતે આપણે સીધી સાદી રીતે આપણે પોલિટિક્સમાં ઇન્વોલ્વ નહોતા, પણ આ બધી ચીજમાં કંઈક ને કંઈક રીતે તો સંકળાયેલા તો હતા જ. તો વિચારો આપણી સામે આવા કેટલા બધા સંજોગો અને પરિસ્થિતિની સિચ્યુએશન હોય છે, તો એવા મોટા માણસ સામે કેટલી મોટી પરિસ્થિતિ અને કેટલા મોટા જન સમુદાયને એ રિપ્રેઝન્ટ કરી રહ્યા હતા એવી સિચ્યુએશન હતી. તેમ છતાં પણ એના મુખમાંથી આપણે શ્રી રામ વર્ડ નીકળે છે. તો હવે એ ચીજ શું આપણા મુખમાંથી ન નીકળી શકે? ડેફિનેટલી નીકળી શકે, પણ શું કામ એ નથી નીકળતી? હવે એ પણ છે ને આપણે સરસ રીતે જાણવાનું છે કે આપણે આજે શું છે, આપણે જ્યારે દેહ ત્યાગ કરવાનું હોય છે ત્યારે આપણી સામે બધી અલગ અલગ આપણે પણ ઘણી બધી એવી સિચ્યુએશન પરિસ્થિતિમાંથી પાસ થયેલા હોય છે અને એ પ્રમાણે આપણે સિચ્યુએશન પરિસ્થિતિ હોય છે બી અંતકાળે ત્યારે આપણને શું બધું અલગ અલગ યાદ આવે. એ ઓલા ડોક્ટરને બોલાવતો અને આમ કહેતો આમ કહેતો, એ એક કામ કરો, ઓલા વકીલને બોલાવ, ઓલા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને બોલાવ, મેં મારી બિલ આમ બનાવી છે, મારે બિલમાં આમ ચેન્જ કરવું છે, મેં ઓલાને આમ આપ્યું હતું પણ એને મારી સાથે તો આમ કર્યું, હવે મારે એને આવી રીતે આમ કરવું છે, ઓલા મારી ઘણી સેવા ચાકરી કરી છે, હવે એને મારે આમ કરવું છે, મને લાગે છે કે મેં આ ભૂલ કરી છે, ઓલી ભૂલ કરી છે. એવા કેટલા તર્ક વિતર્કોને બધી ચાલતી હોય. આપણે ઓલો બિઝનેસ ચાલે છે, ઓલાને આમ કરી છે, ઓલાને આમ કરી દે, આ ચીજ ખાલી મને ખબર છે હિસાબ ની, લાવું આને જણાવી દઉં, ઓલાને જણાવી દઉં. કેટલા આવા તર્ક વિતર્ક બધું હોય છે આપણે. અને ખાલી આપણે ભગવાન શ્રી કૃષ્ણનું એટલે કે કેવળ જે ભગવાનનું સ્મરણ કરવાનું છે એ આપણે કરી શકતા નથી. અને જો એ કરી શકીએ તો આપણને પણ ભગવત પ્રાપ્તિ થઈ શકે છે. એટલે કે સંક્ષેપમાં આપણે એ ચીજ સમજી ગયા, આપણે રિલેવન્ટ આપણા દાખલા સાથે. હવે અહીં જેમ આપણે ભગવાન ભીષ્મ મહારાજનો ભીષ્મ પિતામહનો ફોટો છે, હવે આપણે એને પણ થોડું આપણે સંક્ષિપ્તમાં ડિસ્કસ કરી લઈએ. આ બધું ચીજ આપણે એટલા માટે ડિસ્કસ કરીએ છીએ કે આપણે શું છે, આપણે પણ આપણે જાતને મરણ માટે રેડી કરવાનું છે. અને મરણ માટે જો એવી રીતે આપણે રેડી કરીએ અને આવી રીતે જો ભગવાનનું કેવળ સ્મરણ કરીએ તો કદાચ આખી જિંદગી આપણે નો બી કર્યું હોય તો બી જેમ કે જાયગા ત્યારથી સવાર અને આપણે આપણી મરણની બધી તૈયારી કરીએ તો આપણો ભગવત પ્રાપ્તિ થઈ શકે છે, મુક્તિ અને મોક્ષ મળી શકે છે. તો હવે અહીંયા આપણે ભીષ્મ પિતાનો બી લઈએ. જ્યારે ભીષ્મ પિતામાં બાણ શિયા ઉપર હતા, યુદ્ધ ને બધું પૂરું થઈ ગયું અને યુધિષ્ઠિર ને પાંડવ બધા આવે છે ભીષ્મ પિતામહ પાસે. ત્યારે ભીષ્મ પિતામહ બી સરસ મજાનું યુધિષ્ઠિર વિનંતી કરે છે એટલે પ્રમાણે એને બધું જ્ઞાન આપે છે કે કેવી રીતે રાજ ચલાવવું, શું કરવું, બધું સરસ રીતે ધર્મની પુનઃસ્થાપના થાય છે, બધું થાય છે. અને હવે જ્યારે દેહ છોડવાના હોય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બી સામે આવીને ઉભા રહીએ છે. અને આપણા ભાગવતમાં જે છે ને 3 સ્તુતિ બહુ ફેમસ છે. એક આપણે બ્રહ્માજીની સ્તુતિ, બીજી આ ભીષ્મ પિતામહની સ્તુતિ અને ત્રીજી આપણે કુંતી માતાની સ્તુતિ. કુંતી માતાની સ્તુતિ બી આપણે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ યુદ્ધ ને બધું પૂરું થાય છે, દ્વારકા માટે પ્રસ્થાન કરવા જાય છે, ત્યારે કુંતી માતાની પણ સૃષ્ટિ બહુ સરસ રીતે વર્ણવેલી છે આપણા ભાગવતમાં. તો આપણે પેલા અત્યારે ભીષ્મ પિતામહ જ્યારે આ દેહ છોડવાના હોય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને જે સ્તુતિ કરે છે, જે વર્ણવે છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતે સમક્ષ એની સામે ઉભા રહીને બધું જ સરસ રીતે સાંભળે છે અને એ રીતે ભીષ્મ પિતાનો મોક્ષ થાય છે. કારણ કે એ ટાઈમમાં અંતકાળમાં ભીષ્મ પિતામહ નામના મનમાં બી ભગવાન શ્રી કૃષ્ણની સામે ફક્ત એનું જ નામ હતું, એની સ્તુતિ કરતા હતા, એની જ પ્રાર્થના કરતા હતા, એમને જ અર્ચના કરતા હતા, એમને જ વંદના કરતા હતા. અને એવી રીતે સરસ રીતે એમનું માતમ ને બધું ભીષ્મ પિતામહ ભગવાન શ્રી કૃષ્ણની સામે વર્ણવે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ એના ઉપર કૃપા કરીને એમને મુક્તિ આપે છે અને મોક્ષ આપે છે. આ રીતે સરસ રીતે એકદમ પોતાનો દેહ ત્યાગ કરે છે ભીષ્મ પિતામહ. તો હવે આપણે બી જોઈ લઈએ કે આપણે બી કેવી રીતે આપણે પૂર્ણ રીતે બધી તૈયારી કરવી જોઈએ. હવે આ ચીજ સમજ્યા પહેલા કે આપણે આપણા મૃત્યુ માટે કેવી રીતે આપણે તૈયારી કરવી જોઈએ,
મૃત્યુ માટે આપણે શું આપણે કહીએ ને કે બધી સામગ્રીના અને બધા વિચારોના આ બધા આપણા મનમાં લાવવા જોઈએ કે જેથી કરીને અંતકાળે આપણે ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરી શકીએ અને એમાં આપણને સફળતા મળી શકે. તો એના પહેલા આપણે છે ને સંક્ષિપ્તમાં આપણે સ્ટોરી લઈ લઈએ જે આપણને બધાને એપ્લિકેબલ થાય છે. અને કદાચ આપણે આ બધા લેવલ 1 માં કરેલી બી હશે અને જો બધા પડે લોકોએ લેવલ 1 માં કરેલી હોય તો હું ચાહીશ કે કોઈ ભક્ત મને સંક્ષિપ્તમાં સ્ટોરી બી વર્ણવે અને નહીં તો પછી આપણે લઈએ. હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ પ્રભુ. આ હરે પાંડવો છે અને યક્ષ પ્રશ્ન પૂછે છે બધાને. એટલે જે 4 પાંડવો છે તે જવાબ નથી આપી શકતા યક્ષના અને યુધિષ્ઠિર મહારાજ યક્ષના બધા પ્રશ્નોના જવાબ આપે છે. એ સ્ટોરી છે. ઓકે માતાજી, ધન્યવાદ માતાજી. યક્ષનો એક તો શ્લોક છે કે સૌથી એટલે જાણતા હોય છે પણ તો પણ નથી જાણતા મૃત્યુ, એવી રીતની કઈ સ્ટોરી છે. ઓકે પ્રભુજી જળ લેવા જાય છે ને પછી ત્યાં બધા એ મૃત્યુ થઈ જાય છે, લોકોના બેહોશ થઈ જાય છે. મૂર્છિત થઈ જાય છે. બરોબર માતાજી. થઈ જાય. બધા એક ના એક દિવસ જવાના છે, મરવાના છે, તો પણ આપણે મૃત્યુ વિશે એટલે નથી કરતા, સજગ થતા. ચાલો, ધન્યવાદ માતાજી. ધન્ય સર્વ ભક્તોને આપ બધા ખૂબ સારો પ્રયત્ન કર્યો અને જવાબ બી બધા મોરોલેસ બધો બરાબર આપેલો છે. તો ચાલો આખી સ્ટોરી આપણે વર્ણવતા નથી, મોરોલેસ આપણે બધાને ખબર છે. આપણે સંક્ષિપ્તમાં ખાલી લઈ લઈએ. યક્ષ છે ને આપણે પ્રશ્ન પૂછે છે કે ભાઈ આ દુનિયાની સૌથી મોટામાં મોટી અચરજ અથવા સરપ્રાઇઝિંગ અથવા અદ્ભુત વસ્તુ શું છે? હવે એ પ્રશ્નનો જવાબ આપવાનો હોય છે યુધિષ્ઠિરે અને એ જો યુધિષ્ઠિર જવાબ આપે જેના 4 પાંડવોએ જવાબ આપવાની દરકાર નહોતી સમજી એટલે એ લોકો ત્યાં મૂર્છિત થઈ જાય છે અને મૂર્છિત થઈને પડી જાય છે. તો એ જ પ્રશ્ન અહીંયા રાક્ષી મહારાજ આપણને યુધિષ્ઠિરને પૂછે છે અને યુધિષ્ઠિર જવાબ આપે છે કે હજારો ને હજારો જીવ દરેક ક્ષણે મૃત્યુને મળતા હોય છે, પરંતુ એક મૂર્ખ વ્યક્તિ તેમ છતાં પોતાને મૃત્યુહીન માને છે અને મૃત્યુ માટે તૈયાર નથી. આ દુનિયાનું સૌથી મોટું અદ્ભુત અથવા અચરજ છે, આ સરપ્રાઇઝિંગ ફેક્ટર છે. એ રીતે યુધિષ્ઠિર જવાબ આપે છે અને એકદમ સાચો જવાબ આપે છે અને ચારે ભાઈઓ બી એના મૂર્છિતમાંથી પાછા જીવિત અવસ્થામાં આવી જાય છે. તો હવે આ ચીજને આપણે થોડી સમજી લઈએ આપણે કે કેવી રીતે આ ચીજ હોય છે. હવે જેમ કે ક્ષણે બધા છે ને લોકો ઘણા બધા જીવો મૃત્યુ પામે છે. એવું નહીં કે ખાલી મનુષ્ય, 84 લાખના જેટલા જીવો છે બધા ક્ષણે છે ને લાખો જીવો મૃત્યુ પામે છે. આમાં એવું છે ને કે આપણે જેવું આ ભૌતિક દુનિયામાં આવ્યા છીએ ઓટોમેટિકલી આપણી રિટર્ન ટિકિટ તો આવી જ ગઈ છે અને આપણને ખબર નથી કે રિટર્ન ટિકિટની કન્ફર્મ ડેટ ક્યારે છે. આપણે હવે એટલા માટે શું છે એક આખી ક્યુ છે. માની લો એક આપણે આ બધું થોડું કલ્પના કરો આપણે કે ભાઈ એક આપણે માની લો અહીંયા મૃત્યુલોક અથવા આપણે જેમ કે આપણે છે જેમાંથી આપણે બધા એક્ઝિટ ગેટ છે એમાંથી બધા નીકળવાનું છે. હવે એ એક્ઝિટ ગેટ જે છે એટલે કે જેવા આપણે જૈનમાં અહીંયા આવ્યા ભક્તિ દુનિયામાં અને એ આખી ક્યુ છે. ક્યુ શેના માટે છે તો કે આ દુનિયામાંથી નીકળવા માટેની લાઈન છે એટલે કે બધાનું મૃત્યુ થાય છે અને પછી જે પ્રમાણે ગતિ થવાની હશે. તો જેવા જૈનમાં એવી રીતે ઓટોમેટિકલી આપણે છે ને ક્યુમાં ઉભા થઈ જ ગયા છીએ. આપણને ખબર નથી કે આપણો નંબર ક્યારે આવશે અને એ લાઈનમાં આપણે ઉભા છીએ અને આપણે વેઇટ કરીએ છીએ અને વેઇટ કરતા કરતા આપણે બધા કર્મો નામાનેમાં પ્રવૃત્ત થઈએ છીએ અને ક્યારે મૃત્યુ આવીને ઉભો રહીએ છીએ અને આપણને લઈને વયા જાય છે આપણને ખબર બી રહેતી નથી આપણને, કારણ કે આપણે કોઈ દી એના માટે આપણે તૈયાર નથી. હવે એ જ અહીંયા યુધિષ્ઠિર જવાબ આપે છે કે આપણે મૂર્ખ વ્યક્તિ આપણે મૃત્યુહીન માનીએ છીએ એટલે કે આપણે હંમેશા આપણે છે ને આપણા મૃત્યુને ટાળતા જઈએ છીએ, એવોઇડ કરતા જઈએ છીએ કે ભાઈ હજી તો વાર છે ને, ભક્તિ કરવાની છે ને, ઠીક છે હજી પેલા હું આ કરી લઉં, ઓરું કરી લઉં, છેલ્લા વર્ષોમાં એ કરી લઈશ અને ત્યારે હું ભગવાનની ભક્તિ કરીશ, ભગવાનની સેવા કરીશ, બીજું કઈ નહીં કરવું, રિટાયર થઈ જઈશ પછી આમ કરીશ એમ કરીશ. આપણે આપણા મૃત્યુ માટે છે ને રેડી નથી, કારણ કે આપણે એને ઠેલતા રહીએ છીએ, એવોઇડ કરતા રહીએ છીએ, પણ એ ક્યારે આવીને ઉભું રહેવાનું છે નોબડી નોઝ. એ ક્યુમાં તો આપણે ઓલરેડી ઉભા થઈ જ ગયા છીએ, લાઈનમાં ઉભા છીએ, છતાં બી આપણે પોતાની જાતને રેડી નથી કરતા કે ભાઈ મારો બીજો નંબર છે, 5મો નંબર છે, 10મો નંબર છે, 1 લાખમો નંબર છે, 1 કરોડમો નંબર છે, ખબર નથી, 2 વર્ષ છે, 5 વર્ષ છે, 2 દિવસ છે કે 2 ક્ષણ છે, કાંઈ ચીજ આપણને ખબર નથી. આપણે ટોટલી અંધારામાં છીએ, તેમ છતાં બી આપણે એના માટે આપણે પોતાની જાતને તૈયાર કરી નથી શકતા અને એટલા માટે આપણા મનમાં આપણે છેલ્લી ઘડીએ આપણે ભગવાનનું અંતઃકરણથી આપણે સંપૂર્ણ રીતે કેવળ ભગવાનનું સ્મરણ કરી શકતા નથી. હવે આના સંદર્ભમાં આપણને બીજો જે આપણે દાખલો લઈએ
માની લો આપણે કંઈક બહારગામ જવું હોય, માની લો 1 અઠવાડિયાની બી ટ્રીપ હોય, કોઈક સરસ મજાનું હિલ સ્ટેશનમાં જવાનું છે આપણે, માની લો કે કોરોના કાળમાં આ બધું આસ્તે આસ્તે ઓપન થઈ રહ્યું છે, ઘણા દિવસથી નીકળ્યા નથી ને આપણે સરસ મજાની ટિકિટ ને બધું બુક કરાવ્યું અને અઠવાડિયાની આપણે હિલ સ્ટેશનની કોઈ ટ્રીપનું આયોજન કર્યું. તો હવે આપણે અઠવાડિયાની ટ્રીપ માટે બી આપણે કેટલી બધી તૈયારી કરીએ છીએ, કેટલું બધું પ્લાનિંગ કરીએ છીએ, આપણે ટ્રાવેલ એજન્ટને મળીએ છીએ, હોટલ બુકિંગ કરીએ છીએ, સાઇટ સીઈંગ જોવાનું બધું આપણે જોઈએ છીએ, શું શું સગવડ છે એનું બી બધું ઘણીવાર આપણે બુકિંગ કરીને રાખેલું હોય છે. પહેલે દિવસે આ, બીજે દિવસે આ, ત્રીજે દિવસે આ, એમ કરીને 7 દિવસનું. અને હજી આપણે માની લો ઓર લાંબુ આપણે એક્ઝામ્પલ લઈએ કે માની લો કોઈ દીકરા દીકરીઓ એના બાર બીજા દેશોમાં એના દીકરા દીકરીઓ રહે છે, તો એને ત્યાં જવાનું છે અને ત્યાં લાંબો સમય જેમ કે 6-1 મહિના રોકાવાનું છે. તો હવે 6 મહિના રોકાવાનું એને, એના કરતા પહેલા તો આપણે 6 મહિનાથી વધારે તો છે ને તૈયારી ચાલે કે ત્યાં મારે આ કપડાં જોશે, ત્યાં આમ જોશે, ત્યાં ઓલું જોશે, ત્યાં આ વિઝા જોશે, ઓલા વિઝા, આમ કરશું, તેમ કરશું, આ ટિકિટ કઢાવો, ઓલું કરાવો. કેટલી બધી આપણે તૈયારી કરીએ છીએ. 1 અઠવાડિયાની ટ્રીપ માટે બી આપણે તૈયાર કરીએ છીએ, 6 મહિનાની ટ્રીપ માટે બી આપણે એટલી જ મોટી સરસ રીતે બધી તૈયારી કરતા હોઈએ છીએ અને કેટલો સમય આપણે એમાં આપણે વિતાવતા હોઈએ છીએ બધી તૈયારી કરવામાં જ. તો હવે જે ચીજ આપણી નક્કી જે છે, આપણે એના માટે આપણે કેમ તૈયારી નથી કરતા? આપણે એના માટે કેમ આપણું ભાતું નથી બાંધતા? આપણે અઠવાડિયાનું હિલ સ્ટેશનમાં જવાનું હોય તો આપણે આપણા ભાતું તો બાંધીએ જ. એમાં આપણા ગુજરાતીનો જે નેચર છે, આપણને થેપલા ને એના વગર ચાલે જ નહીં, તો બી આપણે કરીએ. ઇવન આપણે 6 મહિનાની ફોરેન ટ્રીપમાં જવાનું છે તો ફ્લાઇટમાં આપણે થોડા ઘણા આપણા થેપલા ને ભાતું ને બધું લઈ જ જઈએ આપણે, કે ભાઈ ત્યાં તો એ લોકો જે આપશે એ જ આપશે, ભાવશે તો ઠીક છે, ન થાય તો મારું ચલો આ તો લઈ જ જાઓ બધું. આવી રીતે આપણે આપણું ભાતું બધું રેડી કરતા હોઈએ છીએ, બાકી બધી બી તૈયારી કરતા હોઈએ છીએ, ટૂરનું આખું પ્લાનિંગ કરતા હોઈએ છીએ, ત્યાં શું કરવું, ત્યાં 6 મહિનામાં બી જઈને ત્યાં શું શું કરવું એનું બી આપણે ઘણું બધું ડિસ્કશન કરીએ છીએ. તો આપણે અહીંયાથી જ્યારે નીકળવાનું છે અને એ પણ હંમેશ માટે, પરમાનન્ટ માટે, અને ફરીથી આપણે ન આવવું હોય એના માટેની તૈયારી જો આપણે કરવાની હોય તો એ આપણે શું કામ નથી કરતા? એટલે આ ચીજ છે ને સૌથી આમાંથી આપણે બોધપાઠ એ લેવાનો છે કે આપણે આપણા મૃત્યુ માટે હંમેશા રેડી કેમ નથી રહેતા. આપણને જ્યારે બી મૃત્યુ આવે, આવવાનું જ છે ને બી, એને આપણે પહેલા તો આપણે રેડી, અને બીજું એને સ્વીકારવાનું. પ્રેમપૂર્વક આપણે સ્વીકારતા નથી આપણે. હા ભાઈ ઠીક છે, આ હું બાત ભરીને રેડી બેઠો છું, આવ મને ગલે લગાડ લે અને હું તારી સાથે ચાલવા તૈયાર છું. જો આ રીતે આપણે કરીએ, આપણા ભય મનમાંથી છે ને મૃત્યુનો ભય આપણે જો કાઢી નાખીએ ને, એ આવવાનું છે, હવે આવીને વયું જશે, ચાલ ને હવે વયા જશું એની ભેગા, એટલું કેઝ્યુઅલી ને એવી રીતે સૌ પ્રથમ જો આપણે મનમાં એક રાઈ લઈએ ને, તો આપણો ડર છે ને આસ્તે આસ્તે વયો જાય. અને જેવો ડર આસ્તે આસ્તે વયો જાય ને, પછી એક મનમાં આપણે નક્કી થઈ ગયું કે ભાઈ મારે તો જવાનું જ છે ને, ચાલ ને આજે જ જવાનું છે, એમ જ સમજી લે. એટલે કે આપણે તમે જોજો એક ઘણી બધી એવી ચોપડીઓ છે કે ભાઈ એમાં લખેલું છે કે દરેકે દરેક દિવસ છે ને તમારો છેલ્લો દિવસ છે ને એવી રીતે તમે જીવો. એટલે કે લીવ એવરી ડે એઝ ઇફ ઇટ ઇઝ યોર લાસ્ટ ડે ઇન યોર લાઈફ. એવી રીતે જો આપણે જીવીએ તો ડેફિનેટલી આપણે અંતકાળ સુધી બી આપણે ભગવાનનું કેવળ અને કેવળ સ્મરણ કરી શકીએ અને ભગવત પ્રાપ્તિ બી કરી શકીએ છીએ. આ એક આખી ચીજ આપણે કહેવાનો આપણે તાત્પર્ય અથવા માધ્યમ હતો, કારણ કે આ ચીજ આપણે સમજી જઈએ ને તો બાકી બધી ચીજ છે ને આધેમાં જોશું ને આપણે તો થોડી ઘણી રૂટીન જેવી લાગશે આપણને. મેઇન આ ચીજ છે કે અંતકાળે આપણે ભગવાન શ્રી કૃષ્ણનું કેવી રીતે સ્મરણ કરીએ, કેવા ભાવો આપણા મનમાં અત્યારથી લાવી શકીએ, જે અત્યારે આપણા મનમાં ભાવો છે ઓલરેડી એને હટાવી કેવી રીતે શકીએ, કારણ કે હટાવવું બહુ મુશ્કેલ છે, પણ જો નવા ભાવો આવી રીતે આપણે નિરૂપણ કરીએ તો કદાચ હોઈ શકે એ બધા ભાવો જે આસ્તે આસ્તે છે ને કે મરણને તો હજી ઘણી વાર છે, છેલ્લા ટાઈમમાં જોઈ લેશું, ત્યારે થઈ જશે બધું, ત્યારે ખાલી ભક્તિ કરશું, રિટાયર થયા પછી બીજું કામ શું હશે ત્યારે તો એ જ કરવાનું છે. આ બધા ભાવોને આપણે કાઢવાના છે અને શેના ભાવને લાવવાના છે કે ભાઈ મારું મૃત્યુ આજે નહીં તો કાલે આવવાનું ને આવવાનું જ છે, અને એ રીતે મારે અત્યારથી મારું તૈયારી કરવાની છે, મારે મારું ભાતું બાંધવાનું છે. બસ જો આ રીતે ભાવો આપણે લાવતા જઈએ અને એ રીતે આપણે જીવતા જઈએ તો ડેફિનેટલી આસ્તે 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 આપણે આ બધી આપણી તૈયારી છે ને ઓટોમેટિક થવા જ માંડે, અને અંતકાળ સુધી બી આપણે ભગવાન શ્રી કૃષ્ણને કેવળ ભગવાનનું અંતઃકરણથી આપણે સ્મરણ બી કરી શકીએ. આપણે આ ચીજ આખી આપણે આ રીતે કવર કરી. આમાં મેં થોડો ઘણો આપણો સમય વધારે લીધેલો હતો, કારણ કે આ ચીજ મેઇન આપણે સમજવાની છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 6ઠ્ઠી શ્લોકમાં કહે છે કે હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ જે મેઇન ચીજ હતી કહેવાની કહી દીધી.
પણ જે થાતું નથી ને એ ચીજ બી બધી વર્ણવે છે. એટલે કે સિક્કાની બીજી બાજુ બી વર્ણવે છે કે મરતી વખતે માણસો કેવા કેવા ભાવને બધાને લઈને મરે છે અને એ પ્રમાણેનો આગલો જન્મ એને મળે છે. તો અહીંયા પણ આપણે ભરત મહારાજની આપણે સ્ટોરી લીધેલી હતી. આ પણ સ્ટોરી મારે ખ્યાલથી આપણે બધાને યાદ હશે. આપણે સંક્ષિપ્તમાં ખાલી અત્યારે લઈ લઈએ કે મરતી વખતે એનો જીવ શેમાં અટકેલો હતો, તો કે હિરણમાં અટકેલો હતો. હવે અત્યારે આપણે શું છે, આઈ હોપ કે આ બધી સ્ટોરી આપણે કવર કરેલી હશે લેવલ 1માં. એમ આઈ રાઈટ? તો પછી આપણે મેઇન આગળનું થોડુંક આપણે ડીપ એમાંથી જે આપણે કેચ કરવાનું છે એ આપણે હા કરેલી છે. પ્રભુજી. ઓકે, હા ચાલો. પ્રભુજી. હા પ્રભુજી. ઓકે, ચાલો. તો હવે આપણે સ્ટોરી પાછળ એટલો ટાઈમ આપણો નથી પ્રભુજી કેળવતો, કરેલું છે. પણ ડેફિનેટલી જેમાંથી મેઇન ભાવાર્થ નહીં આપણે લેવાનું છે ને એ આપણે લઈએ બધું આપણે, કારણ કે આપણે અત્યારે થોડાક લેવલ 2માં એટલે કે એડવાન્સ લેવલમાં છીએ એ પ્રમાણે. તો હવે એ પ્રમાણે આપણે જાણીએ છીએ કે ભરત મહારાજનું જ્યારે હરણમાં છે ને જીવ અટકેલો હતો, એટલે કે મરતી વેળા એના મનમાં એવા બધા ભાવો હતા, એવો બધો એનો સ્વભાવ એમાં અટકાઈ ગયો, એવો જીવ એનો અટકાઈ ગયો કે એ હરણનું શું થયું હશે, કોઈ એને માછું મારી નાખ્યું હશે કે નહીં, એનો શિકાર થઈ ગયો હશે કે નહીં. એટલે એવા ને એવા ભાવમાં છે ને એ પડી જાય છે અને એમનું મૃત્યુ થાય છે. એટલે કે આપણે કહી શકીએ કે એનું જે મૃત્યુ થાય છે એ એક આકસ્મિક મૃત્યુ થાય છે. એ આપણે કહી શકીએ કે એ નેચરલ મૃત્યુ નથી થતું, કારણ કે ગયા હતા ત્યાં શું છે, ત્યાં યજ્ઞ કરવા, ભગવાનની આપણે સરસ મજાની સ્તુતિ અને પ્રાર્થના કરવા માટે, પણ એ બીજી બધી પ્રવૃત્તિમાં અટકાઈ જાય છે અને એના કારણે એનું આકસ્મિક મૃત્યુ થાય છે. એ પડી જાય છે અને શોધવા જાય છે ને એ પ્રમાણે. તો હવે આ ચીજમાંથી પણ આપણે બહુ સરસ મજાની લર્નિંગ લેવાની છે કે આપણી લાઈફમાં છે ને એવા ઘણા બધા છે ને આવા એક્સિડન્ટ છે ને આપણે પોતે જ છે ને આપણે ઇન્વાઇટ કરેલા હોય છે. આપણે જો એવી બધી ઘણી બધી ચીજ વસ્તુઓમાં કે એમાં પ્રવૃત્ત ન થઈએ ને તો આવા બધા એક્સિડન્ટ બી છે, આપણે જે કહીએ ને કે એવી ઘટના આપણી સાથે ન થઈ શકે અને એમાં આપણે એમાંથી ઉગરી બી શકીએ અથવા પાર બી સરળતાથી નીકળી જઈએ, અથવા તો એ ચીજ વસ્તુ આપણી સામે આવે બી નહીં. આપણે હવે ભરત મહારાજે ત્યારે શું કર્યું હતું, હરણની જેમ થોડી ઘણી સાર સંભાળ કરવાની હતી, થોડુંક મોટું થઈ ગયું અને પછી એને છૂટું મૂકી દીધું હોત કે જા બેટા હવે તું તારા પ્રમાણે કર. હવે એ પ્રમાણે જો લાગણી હોત તો હરણ આવત કરત અને મળત કરત અને પાછા ભરત મહારાજ જો એના એક્ટિવિટીમાં ઇન્વોલ્વ થઈ ગયા હોત તો કદાચ હોઈ શકે આવું એક્સિડન્ટ બી એનું ન થયું હોત અને એવા ભાવો બી એના મનમાં ન કેળવાત, અને એવા ભાવો બી ન કેળવાત તો પછી આગલો જન્મ બી કદાચ એને ન મળત આવો હિરણનો જન્મ. ભલે સારી આત્મા હતી એટલે બધું યાદ રહ્યું અને મોક્ષના દ્વાર બી આગળ જઈને ખુલ્લા બી, જળ ભરતનો અવતાર મળીને એને ફરીથી મનુષ્ય અવતાર મળીને. પણ આપણી લાઈફમાં શું થાય છે આવું? આપણી લાઈફમાં શું હોય છે, આપણે આવા બધા સિચ્યુએશન ને પરિસ્થિતિ છે ને ઘણી વાર આપણે પોતે ક્રિએટ કરીએ છીએ, જેમ અહીંયા ભરત મહારાજે ક્રિએટ કરી. એટલા બધા આસક્ત થઈ ગયા, એટલા બધા મોહિત થઈ ગયા એમાં, અને એ મોહિત થવાના આસક્તના કારણે એના મરતી વેળા એના મનમાં એવા ભાવ થયા, એવું એક્સિડન્ટ થયું અને એ મૃત્યુ પામ્યા અને મૃત્યુ પામીને એને એવી ટાઈપનો જન્મ મેળ્યો, હિરણનો જન્મ મેળ્યો. તો આ એક આપણે બહુ સરસ મજાની આપણે લર્નિંગ લઈ શકીએ આમાંથી, કે આ સ્ટોરીમાંથી અને આવા શ્લોકમાંથી, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે, કારણ કે શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનું સ્મરણ કરે છે. આપણે આવી જ રીતે જો આપણે માઇન્ડને બધાને ડેવલપ કરી લઈએ, મરવાનું તો છે જ, બધી ચીજોને આસ્તે આસ્તે આવી રીતે છોડતા જઈએ, પરિત્યાગ કરતા જઈએ અને બધી ચીજ આસ્તે આસ્તે છૂટતી જાય, તો અને ખાલી ભગવાનમાં જ આપણું મન અને સ્મરણ આપણે જો લાગી જાય તો પણ આપણે ભગવાનનું સ્મરણ આપણે કરી શકીએ છીએ અંતકાળ સુધી. પણ જો આવી રીતે બીજી સિચ્યુએશન જે ભરત મહારાજે કરી એવું કંઈક આપણે કરીએ તો પછી પોસિબલ નથી. હવે જેમ ભરત મહારાજ રિટાયર થઈ ગયા હતા અને ત્યાં યજ્ઞને કરવાના ગયા હતા અને ત્યાં ભગવાનની સ્તુતિ કરવા ગયા હતા, એ જ એક્ઝામ્પલને આપણી લાઈફ સાથે બી લઈ લઈએ આપણે. આજે આપણે ઘણા ખરો આપણે જિંદગીનો આપણે સમય વિતાવી દીધો છે. આપણે બધા અત્યારે એડલ્ટ ક્લાસમાં છીએ ને ઘણા બધા કુકુ બધા 50 થી ઉપર કદાચ હોઈ શકે ઘણા. તો માની લો બધા 50, 55 કે એવો ઉંમર વિતાવી દીધો છે, ત્યાં સુધી તો આપણે જે બધા કર્મ ને બધામાં હતા બરોબર છે, ચાલો જે થઈ ગયું એને આપણે ચેન્જ નથી કરી શકવાના. પણ હવે માની લો આ તારીખથી આપણે માની લો રિટાયરમેન્ટ લઈ લીધું છે અને રિટાયરમેન્ટ વખતે બી જેમ કે શું છે, આજની તારીખમાં બી ઘણા માણસો એવા હોય છે કે ભાઈ રિટાયરમેન્ટમાં શું એક્ટિવિટી કરે, એ પણ પાછું શું ભગવાનના નામે બધી એક્ટિવિટી કરતા હોય છે કે ભાઈ કોક સંસ્થાના મેમ્બર બને, કમિટી મેમ્બર બને, હોદ્દો સંભાળે, ખજાનચી બને, સેક્રેટરી બને, પ્રેસિડેન્ટ બને અને કે છે શું કે હું તો માનવ સેવા કરું છું, માનવ સેવા કરું છું, આટલી મોટી સંસ્થા સંભાળું છું, એનો આ છે, બધા સત્કાર્ય કરું છું, સારા કાર્ય કરું છું.
પણ ઇનડાયરેક્ટલી છે ને એ પણ એમાં મોહિત થયેલા હોય છે. હવે આજના તારીખમાં આપણા માટે હિરણ શું છે? આ બધું આપણું હિરણ થઈ ગયું છે. રિટાયર્ડ લાઈફમાં જે ભરત મહારાજની રિટાયર્ડ લાઈફ હતી અને એમનો હિરણમાં મોહ થયો, ત્યારે આપણો બી શું છે, આપણે નોર્મલ એક્ટિવિટી બિઝનેસમાંથી આપણે રિટાયર્ડ થઈ ગયા હોય છે, પણ હવે પછી આપણે પાછા શેમાં આપણે મોહિત થઈએ છીએ? હિરણના રૂપે આપણે આવી બધી એક્ટિવિટી, હું તો સંસ્થાનો આવી રીતે આમ છું, આવી રીતે આમ બધું સંભાળું છું, અને પછી નામ આપણે છીએ આપણે ભગવાનનું, પણ આપણે એમાં કહીએ ને તો આપણે ટ્રુ સેન્સમાં આપણે 100% મોહિત થયેલા છે, એટ્રેક્ટ થયેલા છે. આપણે સંપૂર્ણ રીતે આપણે નિવૃત્તિ નથી લીધેલી. આપણે ક્યાં તો કોઈ બીજી કોઈક એવી એક્ટિવિટી હોય કે ઘણા લોકો સાઈડમાં પાછો બીજો કોઈ એવો નાનો મોટો પ્રોફેશનને શરૂ કરી દેતા હોય કે ભાઈ રિટાયર્ડ લાઈફ છે ને, હવે મારી આ એક્ટિવિટી છે ને, હું આમાં ઇન્વોલ્વ થયેલું છે. ઇવન ઘણા લોકો તો છે ગાર્ડનિંગ ને એનો બધું બી શોખ લેતા હોય કે ભાઈ હું ગાર્ડનિંગમાં ને એમાં પ્રવૃત્ત થયેલું છે. ભલે તમે બધા પ્રવૃત્ત થાઓ, કર્મ કરો, કર્મ તો આજીવન કરવાના જ છે, કંઈક ને કંઈક એક્ટિવિટી કરવાની જ છે, પણ એમાં છે ને એવો મોહ ન કેળવો, એવો આસક્તિ ન કરવો, એવો ભાવ ન કેળવો કે મને એના વગર ચાલે ને ચાલે જ નહીં. આપણે કે ભાઈ માની લો એક દિવસ ક્યારેક ગાર્ડનિંગ નો શોખ છે, ગાર્ડનિંગ કરતા હોય, ક્યારેક એવો તબિયત નાદુરસ્ત છે, કોઈ કોઈનું મોસમ છે, તો કે ભાઈ ઠીક છે, નો ઠીક ચાલશે. પણ આપણે જો માળા કરવાનું એની બદલે રિપ્લેસ કરી દઈએ કે ભાઈ મારે માળા કરવી છે, ગમે તે થાય, કમ વોટ મે, તો આપણે અંતકાળ સુધી બી ભગવાન શ્રી કૃષ્ણનું બધાનું નામ સરસ રીતે લઈ શકીએ. નહીં કે બીજી બધી આપણી આવી સો કોલ્ડ એક્ટિવિટી, હિરણ એક આપણે પ્રતિક રૂપી છે, પણ એવી બધી બી એક્ટિવિટીમાં આપણે ઇન્વોલ્વ થઈ જઈએ છીએ, અને એના કારણે આપણે ભગવાનની ભક્તિ કરી શકતા નથી અંતકાળે. આ બધા એક રીઝન છે જે આપણે સમજવા જોઈએ. આપણે ઘણા લોકોને હવે આપણે કહીએ કે ભાઈ આપણે લેડીઝ લોકોને બી આપણે જોઈએ એ બાજુ જોઈએ, જે આપણે થોડોક જેન્ટ્સનો એક્ઝામ્પલ લીધો આવી રીતે, તો લેડીઝ લોકો બી જેમ કે ઘરમાં રિટાયર થઈ ગયા હોય, વહુ ને બધું આવી ગયું હોય, તેમ છતાં બી હવે શેમાં આસક્ત થઈ ગયા હોય? એના પૌત્ર પૌત્રીમાં બધા આસક્ત થઈ જતા હોય છે કે ભાઈ હવે એને વધારે સારી રીતે સાર સંભાળ લાગે ને એના વગર ચાલે નહીં ને. આવી રીતે કંઈક ને કંઈક બધાની એક્ટિવિટી હોય છે. ડોન્ટ ટેક ઇટ પર્સનલી, પણ જસ્ટ ખાલી સમજાવવા માટે, ઉદાહરણ રૂપી આપણે સમજાવવાની કોશિશ કરું છું કે આવી રીતે આપણે હિરણ રૂપી આપણું અત્યારે રિટાયર લાઈફમાં કેવી કેવી એક્ટિવિટી, પ્રવૃત્તિ, આસક્તિ અને ભાવ જેમાં આપણે અટકાઈ જાય છે મરતી વેળા આપણને, એટલા માટે આપણે ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરી શકતા નથી. અહીંયા આખી ભરત મહારાજની સ્ટોરી છે, આપણે ઓલરેડી કવર કરેલી છે આપણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 7મા શ્લોકમાં કહે છે કે હવે જો આ બધું સમજાવ્યા પછી તારે શું કરવાનું છે એ કહે છે. તેથી હે અર્જુન, શું કર? તારે સદા કૃષ્ણ રૂપમાં રહેલા મારું ચિંતન કરતું રહેવું, એટલે કે કન્ટિન્યુઅસ, નિરંતર આપણે ભગવાનનું ચિંતન કરવાનું છે, અને તે સાથે યુદ્ધ કરવાનું તારું નિર્ધારિત કર્તવ્ય પણ કરવું જોઈએ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ સ્વધર્મને ક્યાંય ટાળ્યું નથી. હવે આ ચીજને આપણે માની લો આપણી લાઈફની સાથે આપણે કનેક્ટ કરીએ, કારણ કે આપણે શું છે અત્યારે ભગવદ ગીતાના લેવલ 2માં છીએ ને, તો આ બધાના શ્લોકનો આપણે લિટરલ મિનિંગ ને બધું થોડું ઘણું લેવલ 1માં કવર કરેલું છે. હવે આ દરેક શ્લોકનો આપણે ડીપ ભાવાર્થ એક તો આપણો મેઇન ઉદ્દેશ રહેશે કે શું છે, અને એને આપણે આપણી લાઈફ સાથે કનેક્ટ કરવાનું છે કે આપણે કેવી રીતે એને આપણે ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ, એનું આચરણ કરી શકીએ. એ મેઇન ઉદ્દેશ છે આપણે આ લેવલ 2નો, કે જેથી કરીને આપણી આધ્યાત્મિક જર્ની છે ને, જે આપણને વિટંબણાઓ આવે છે, અડચણો આવે છે, વિઘ્નો આવે છે, એ બધાને આપણે દૂર કરતા છીએ અને આપણે સરળ રીતે એકદમ સરસ મજાની આપણી ગાડી દોડાવીએ આપણી આધ્યાત્મિક જર્ની ઉપર, કે આપણી આધ્યાત્મિક સફર ઓર સરસ મજાની આગળ વધે. તો હવે આને આપણે આપણા સંદર્ભમાં બી કનેક્ટ કરીએ કે ભાઈ અર્જુનને તો કહી દીધું કે ભાઈ તારું અત્યારે સ્વધર્મ છે, યુદ્ધ કરવાનું, યુદ્ધ કર. હવે એને આપણે કનેક્ટ કરીએ, આપણે ભરત મહારાજનું એક્ઝામ્પલ આપણે કન્ટિન્યુ રાખશું. આપણે એના દ્વારા જ આપણે આપણી જાતને બી એની સાથે કનેક્ટ કરશું કે આપણે કેવી રીતે કરી શકીએ છીએ. હવે ભરત મહારાજે ત્યારે શું કરવાનું હતું કે ભાઈ એને થોડી ઘણી સાર સંભાળ લઈ અને પોતાનું સ્વધર્મ અથવા કર્તવ્ય કર્મ નિભાવવાનું હતું. શું તો કે જેના માટે એ ત્યાં ગયા હતા, એ ભગવાનની સ્તુતિ કરવા, યજ્ઞ કરવા માટે, પ્રાર્થના કરવા માટે અને ભગવાનની પ્રાપ્તિ માટેના પ્રયત્નોને આગળ વધારવા માટે, એટલે કે એનો સ્વધર્મ હતો. અને સ્વધર્મની સાથે સાથે હિરણ્ય એને છોડી દેવાનું હતું. આવે તો ઠીક છે, થોડું ઘણું સાર સંભાળ લઈ લેવાની, થોડું ઘણું કઈ ખાવા પીવાનું જોતું એ આપી દેવાનું, પાછું એને રવાના કરી દેવાનું. એમાં આસક્ત નહોતું થવાનું. હવે આપણે બી શું કરવાનું છે, માની લો આપણે બી રિટાયર્ડ લાઈફને બધું લઈ લીધું છે આપણે, તો રિટાયર્ડ લાઈફમાં આપણે બી છે ને એક એવી કોઈ પ્રવૃત્તિ ગોતી લેવાની છે કે જે આપણા સ્વધર્મ રૂપે હોઈ શકે. જેમ કે આપણે માની લો આપણે બંનેનો એક્ઝામ્પલ લઈએ, ફરીથી આપણે જેન્ટ્સ અને લેડીઝ એવી રીતે. જેન્ટ્સ છે તો કે ભાઈ ઠીક છે, ચાલો દીકરાને બધું સોંપી દેવાનું છે, બધું છોડી દેવાનું છે, પોતાના માટે જે થોડું ઘણું એને ભેગું કરવાનું, અલગથી રાખવાનું છે, એ પ્રમાણે એને રાખી લીધું છે અને પોતાનું જીવન નિર્વાહને ચલાવે છે. એના દીકરા દીકરીઓમાં આસક્ત નહીં થવાનું. દીકરાનો શું બિઝનેસ ચાલે છે, કેવી રીતે ચાલે છે, શું નોકરી ચાલે છે, એમાંથી બી કોઈ જાતની કોઈ ઝંઝટ નહીં. એ આવીને આપણને પૂછે
પૂછ્યા પછી બી આપણને બતાવ્યા પછી બી આપણે ચૂપચાપ સાંભળી લેવાનું, અને પછી જ્યારે પૂછે ને ત્યારે આપણે આપણો એનો સંક્ષિપ્તમાં એને સલાહ અથવા એડવાઇસ અથવા આપણો જે અભિપ્રાય હોય આપી દેવાનો. બાકી નહીં તો જેમ ચાલે છે એમ ચાલવા દે. આપણે કોઈ ચીજમાં આપણે આસક્ત જ નહીં થવાનું, આપણે એમાં લગાવ જ નહીં રાખવાનો. એટલે કે આપણે એફેક્શન જે છે એ દીકરા પુત્ર બધા પ્રત્યે રાખવાનું, પણ એમાં આપણું એટેચમેન્ટ આપણે નહીં કેળવવાનું, આપણે આસક્ત એમાં નહીં થવાનું. તો જો આવી રીતે કરતા હોઈએ તો સાઈડ બાય સાઈડ જે આપણે કોઈ પણ પ્રવૃત્તિ લીધેલી હોય, જેમ કે આપણે ગાર્ડનિંગ કન્ટિન્યુ કરते રહેવાનું, એમાં બી આસક્ત નહીં થવાનું. છોડ વાવ્યા તો વાવ્યા, ઉગ્યા તો ઉગ્યા, ન ઉગ્યા તો ન ઉગ્યા, સાર સંભાળ લેવાની હતી સ્વધર્મ તરીકે લઈ લીધી, ઠીક છે, બધું જેમ ચાલે છે એમ ચાલે છે. અને જેમ આપણે ભગવાનનું નામ લેવામાં પ્રવૃત્ત થતા હોઈએ, 16 માળાથી એનાથી વધારવાની આપણે કોશિશ કરવાની. હું એઝ્યુમ કરું છું કે આ લેવલમાં ઘણા બધા લોકો 16 માળા રિટાયરમેન્ટમાં કરતા હોય. જેમ આપણે અત્યારે ગુરુનાથ પ્રભુજી છે આપણી સાથે 32 માળા દરરોજની કરે છે. આપણે એવી રીતે જે લોકો કરી શકતા હોય કરી શકે, પણ એવી રીતે આપણે જીવવાનું છે. લેડીઝ લોકોનું બી શું કે ભાઈ ચાલો ઘરમાં બહુ બધું આવી ગયું છે, પૌત્ર પૌત્રી બધા છે, ભાઈ એને ભગવાનનું નામ લેવાનું અને બાકી બધી ઝંઝટમાં નહીં પડવાનું. શું બનાવ્યું છે આજે, શું ખાવાનું બનાવ્યું છે, આ તો બેટા બહુ બેટા મને નથી ભાવતું, તને તો ખબર છે મને આ નથી ભાવતું, તોય તે કેમ બનાવ્યું, તને તો ખબર છે મારા દીકરાને બી આ ચીજ પસંદ નથી, તો તે કેમ બનાવી. અરે ભાઈ માપણું બી છોડી દો. હવે તમારો દીકરો નથી રહ્યો, તમારા દીકરાને છોડી દો, તમારે વરાવી દીધો ને એને બહુને સુપ્રત કરી દો. બસ એના દીકરાની બી ચિંતા છોડી દો કે ભાઈ એને શું ભાવે છે શું નથી ભાવતું. એ બધી ચીજ આપણે છોડી દેવાની છે અને ભગવાન શ્રી કૃષ્ણનું જો સ્મરણમાં લાગી જઈએ આપણે, અને જે એ રીતે લેડીઝ લોકો બી કંઈક ને કંઈક સાઈડ એક્ટિવિટી હોય, ઘણી વાર લોકો સીવણ ગૂંથણમાં એક્સપર્ટ હોય તો એમાં લાગી જાય છે. જેમ કે કોક મને અત્યારે ખ્યાલ છે આપણે દીપ્તિ માતાજી બધાને શ્લોકા પઠનમાં ને બધામાં શ્લોકમાં રીડિંગમાં એક્ટિવિટી હોય શીખવાડેવી છે બધું. એવી કંઈક ને કંઈક એવી એક્ટિવિટી ગોતી લેવાની અને એમાં પોતે પ્રવૃત્ત થઈ જવાનું અને પ્રવૃત્તિમાં સમય ગાળવાનો, અને એમાં બી જે આપણી સામે આવે એ આપણે કરવાનું, અને બાકી ન આવે તો બધું બરાબર છે. ઓકે, આપણે ભગવાનનું નામ લેવામાં અને માળા જપવામાં જ આપણે અલગ એમાં પ્રવૃત્ત રહેવાનું. તો આ રીતે જો કરીએ તો જેમ ગાંધીજીએ શ્રી રામ વર્ડ નીકળ્યા એમના મુખમાંથી, આપણામાંથી બી એ નીકળી શકે છે. ઇમ્પોસિબલ જરાય નથી, પોસિબલ છે, પણ આપણે એને કરવાનું છે પોસિબલ. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સોલ્યુશન બી આપે છે કે સદંતર મારું ચિંતન કર અને તારા નિર્ધારિત કર્તવ્ય કર્મોમાં તું પ્રવૃત્ત રહે. પ્રમાણે તારા કાર્યો મને સમર્પણ કરી દે. બધું ભગવાન શ્રી કૃષ્ણને સમર્પણ કરી દેવાનું છે. તારા મન અને બુદ્ધિને બી મારામાં સ્થિર કર, તો નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. આટલી સરળ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જો બતાવી દેતા હોય તો આપણે સરળતાથી આપણે ઇમ્પ્લિમેન્ટ શું કામે નથી કરી શકતા. જો આટલા સરળતાથી આપણે ઇમ્પ્લિમેન્ટ કરી દઈએ તો આપણને પણ ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ એકદમ નિશ્ચિત જ છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે. તો ઇટ ઇઝ કહીએ ને ઇમ્પ્લિમેન્ટ કરવા જઈએ ને આપણે પાપા પગલી ભરવાની છે. જેમ આપણે નાનપણમાં બાળકને બી હાથ પકડીને પાપા પગલી કરતા ચલાવતા શીખીએ છીએ, પડે છે એના મેળે ઉભો થાય છે, પાછો ઉભો થાય છે, પાછું ચાલવાનું શીખે છે. આપણે પણ જો આપણે આ ઉંમરમાં બી આપણે એને જ ઈ દ્રષ્ટાંત યાદ રાખીને પાપા પગલી કરીને શરૂઆત કરી દઈએ તો આપણી લાઈફમાં બી આપણે સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરી શકીએ છીએ. હવે પછી 8મા શ્લોકમાં એ જ કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે છે તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ વારંવાર કહે છે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે, નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. લેશ માત્ર સંદેહ નથી. આટલા સરસ શબ્દોનો ઉપયોગ કરીને આપણને સમજાવે છે. એટલે હવે આનાથી વધારે કોણ આપણને કેવી રીતે સમજાવે બોલો. અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણે કીધું છે કે કન્ટિન્યુઅસલી મારું સ્મરણ કરતો હોય, મારામાં જ હંમેશા મગ્ન રહેતો હોય, મનમાં વિચારો મારા જ આવતા હોય, કઈ બોલતો હોય તો મારા જ માટે બોલતો હોય, કઈ સાંભળતો હોય તો મારા જ માટે સાંભળતો હોય, તો પછી અંતકાળે આપણને બીજું કઈ નામ મોઢામાં ક્યાંથી આવે? એ જ નામ આવે ને. ઇનફેક્ટ બાય ઓટોમેટિકલી બાય ડિફોલ્ટ જ એ નામ આવી જાય. આપણને કઈ કરવાની જરૂરત ન પડે. આપણે જેમ કહીએ ને પ્રેક્ટિસ મેક્સ ધ પરફેક્ટ. હવે જેમ કે ઘણી વાર શું હોય છે, એક સાદો દાખલો લઉં આપણે. જેમ આ ક્લાસ શરૂ થવાનો હોય ને એના જેમ કે આખો દિવસ બી મેં માની લો બધું કંઈક ને કંઈક એક્ટિવિટીમાં ઇન્વોલ્વ થતો હોય અને જેવો ક્લાસ શરૂ થાય ને ઓટોમેટિકલી મારા મનમાંથી છે ને એ જ બધું નીકળવા માંડે, એ જ બધું બોલવા માંડે. મને બીજું કંઈ ત્યારે યાદ જ ન આવે અને બીજું કંઈ સૂઝે જ નહીં. તો
તો જ્યારે આપણી સામે મૃત્યુ બી આવવાનું હોય, માની લો આપણે ક્લાસ રૂપે એવી રીતે લઈએ કે ભાઈ અચાનક આપણી સામે મૃત્યુ આવી ગયું, તો એમ સમજવાનું કે ભાઈ ચાલો હવે મારો રેકોર્ડિંગ શરૂ થઈ ગયું છે અને મારે ભગવાન શ્રી કૃષ્ણનું નામ જ લેવાનું છે, સ્મરણ જ લેવાનું છે, અને એ બાય ડિફોલ્ટ ઓટોમેટિકલી નીકળે. એ અંતઃકરણથી જ બધું નીકળે, આપણે કંઈ કરવું બી ન પડે. જો આવી રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણના ભક્તિમાં એમાં સદા તત્પર હોઈએ અને પરોવાયેલા હોઈએ તો, અને એમાં આપણું મન ને બધી બુદ્ધિ ને બધું એમાં જ આપણું નિમગ્ન થઈ ગયું હોય તો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. અહીં આપણે બીજો વિભાગ બી કમ્પ્લીટ કરી લીધો, કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે. આમાં બી મેં થોડો ઘણો આપણો સમય વધારી લીધો, કારણ કે આ ચીજ બી હવે આપણે પ્રેક્ટિકલી રીતે સમજ્યા કે ભાઈ પહેલા તો આપણે થિયોરિટિકલી સમજી લીધું કે ભાઈ ઠીક છે, મરતી વેળા નામ લેવાનું, દાખલો બી જોઈ લીધો, ગાંધીજીનો બી સમજી લીધો, ભીષ્મ પિતાનો બી સમજી લીધો. અને પણ ભાઈ એ શું જાણીને કરવાનું શું છે, શું આપણે શું કરવાનું છે, એ આપણે સમજવું વધારે જરૂરી હતું, જે ભગવાન શ્રી કૃષ્ણ 8મા શ્લોક સુધી સમજાવે છે. અને એને મેં સમજાવવાની આપણે કોશિશ કરી કે પ્રેક્ટિકલી આપણી લાઈફમાં આપણે એને કેવી રીતે ઉતારી શકીએ છીએ. હવે આપણે ત્રીજો વિભાગ લેશું આજે કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણનું આપણે ધ્યાન દ્વારા સ્મરણનો અભ્યાસ કરવો, એટલે કે પ્રેક્ટિસ હવે આપણે કેવી રીતે કરવાની છે અને કેવી રીતે આપણે યોગ મિશ્રિત ભગવાન શ્રી કૃષ્ણ જેમાં આપણને સમજાવે છે. આ જે ચીજ છે એ થોડી ઘણી આપણને ડિફિકલ્ટ લાગશે, તેમ છતાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આખી ચીજ વર્ણવેલી છે, આપણે બી એને આજની સાથે થોડું કનેક્ટ કરી લઈએ આપણે, કારણ કે આમાં વધારે થોડું ધ્યાન યોગ અને એનું આપણે પાર્ટ કમ્બાઈન્ડ કરેલો છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે અને એ ચીજ આપણે જાણી ગયા છે ધ્યાન યોગ જ્યારે લીધો ત્યારે, કે આપણે આ લાઈફમાં કલયુગમાં થોડો ઘણો પ્રેક્ટિકલી એને ઇમ્પ્લિમેન્ટ કરવો, પ્રેક્ટિકલી એને આચરવો બહુ ડિફિકલ્ટી છે અને ઘણી જગ્યાએ બાધ્ય બી છે. તેમ છતાં બી ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રમાણે સમજાવે છે આપણે સમજવાની કોશિશ કરી લઈએ. તો 9મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સૌથી પહેલા તો કહી દે છે કે મનુષ્યને જોઈએ કે પરમ પુરુષનું ધ્યાન સર્વજ્ઞ, બધી ચીજના જાણતા, પુરાતન અનાદિકાળથી ચાલતા આવે છે, નિયંતા એટલે કે જેનો અંત નથી, એટલે કે નિઅંત, બંનેને જોઈન કરી એટલે કે નિયંતા એટલે કે અપાર છે, આપણે જેના કોઈ સીમાડા નથી, એવી રીતે લઘુતરથી પણ લઘુત્તમ, સર્વના પાલન કરતા, સમસ્ત ભૌતિક કલ્પનાથી પર, અચિંત્ય તથા જેવો હંમેશા એક વ્યક્તિ છે એ રીતે કરવું જોઈએ. અને તેઓ સૂર્ય સમાન તેજસ્વી છે, દિવ્ય છે અને આ ભૌતિક પ્રકૃતિથી પર છે, કારણ કે ભૌતિક પ્રકૃતિ પણ એમને જ બનાવેલી છે, આપણે એના નિર્દેશન હેઠળ જ છે આપણે. તો હવે અહીંયા જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે, સૌથી પહેલા તો 9મા શ્લોકમાં આ રીતે આપણે ભગવાનનું દેહધારી રૂપ, અલૌકિક દેહધારી રૂપ આપણે એ રીતેનું કોઈ ચિત્ર હોય કે અથવા તો એવું કોઈ આપણે વ્યગ્ર હોય, આપણે તો એ રીતે આપણે ભગવાનનું ચિંતન કરવાનું છે, ભગવાનનું આપણે મનન આપણે મનમાં આપણે છબી અથવા એ રીતે સ્થાપિત કરવાની છે કે ભાઈ દેહધારી રૂપમાં સરસ મજાનું અલૌકિક શ્યામ સુંદર રૂપમાં આપણે એક જમણા પગ જે છે ડાબા પગના આપણે ક્રોસ રીતે આમ કરેલું હોય, જેમ આપણે સાણસી હોય ને એવી રીતે પકડ હોય એવી રીતે આપણે કરેલું છે. આપણે સરસ મજાની માળા છે, ફૂલોની માળા છે, મોતીની માળા છે, હાથમાં બાંસુરી છે, મોરપીંછ છે, આવી રીતે આપણે સરસ મજાનું એક આપણે ચિંતન કરીએ ને આપણે, અથવા મનમાં આપણે સ્થાપિત કરી લઈએ. ઇવન આપણે માળા બી કરતા હોઈએ ત્યારે આ જ આપણે રૂપને આપણે કન્ટિન્યુઅસલી આપણે આંખ સામે જોતા જ હોઈએ, એ પ્રમાણે આંખ બંધ કરીને આપણે મનમાં જોવાનું છે, આંખ ખોલીને આપણે નથી જોવાનું, નહીં તો પાછા આપણા ડોળા આમ તેમ બધું જાય એટલે આપણે સરસ મજાનું ધ્યાન ન ધરી શકીએ. એ પણ આપણે જાણી ગયા છે, એટલે કે ડોળાને બી આપણે સ્થિર કરવાના છે ભગવાન નવા ફોટાની સામે, તો શું આપણે મનને બી સરસ રીતે કંટ્રોલ કરી શકીએ અને માળા બી સરસ રીતે આપણે કરી શકીએ. અને આ રીતે જો આપણે ભગવાનને આપણે મનમાં સ્થાપી, આપણા મનના અંદરમાં આપણે સ્થાપી, ભગવાનની છબી બનાવી અને એ રીતે ભગવાનનું ધ્યાન ધરીએ, ભગવાનને યાદ કરીએ, ભગવાનને જોઈએ આપણે, અને એમની વાંસુરીને બી આપણે સાંભળવાની કોશિશ કરીએ, એને અનુભવવાની કોશિશ કરીએ, એમની સાથે રમતા, બોલતા રીતે બધા થઈ જઈએ. આપણે દરેકે દરેક આપણી પ્રક્રિયામાં, દરેકે દરેક આપણી એક્ટિવિટીમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણને જ આપણે સમજીએ, આપણે એને અનુભવીએ, તો આ રીતે આપણે ભગવાનનું જો ચિંતન કરતા હોઈએ તો એ પણ આપણા માટે સરળ થઈ જાય છે, એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. આ રીતે પણ આપણે શિવજી મહારાજ, શિવ ભગવાન બી આપણે જે મહાદેવ જે છે દેવોના દેવ છે, એ પણ ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરતા, બ્રહ્માજી બી વિષ્ણુજીની સ્તુતિ કરતા. આપણે આ બધા માટે બી આપણે સ્ટોરી લેવલ 1માં કવર કરેલી છે, આપણે શું શું સ્ટોરી છે એ પ્રમાણે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 10, 11, 12 અને 13મા શ્લોકમાં છે ને
અષ્ટાંગ યોગને મિક્સ કરી દઈએ છીએ. પહેલા તો આપણે સંપૂર્ણ માટે પહેલો શ્લોક આપણા ભક્ત માટે હતો, એ આપણે સરસ રીતે સમજી ગયા. હવે 10 થી 13મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ અષ્ટાંગ યોગને મિક્સ કરીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મરતી વેળા કેવળ મારું કેવી રીતે સરસ મજાનું ધ્યાન કરી શકે છે, અને આ બંને જો ભક્તિને મિક્સ કરીને બી કેવી રીતે મારા ઉપર મન કેન્દ્રિત કરી શકે છે એ સમજાવે છે, જે આપણા માટે થોડું ડિફિકલ્ટ છે. આપણા માટે 9મો શ્લોક પર્યાપ્ત છે. આપણે એને સરસ રીતે ફોલો કરીએ તો આપણે બી ભગવાન શ્રી કૃષ્ણનું નામ સરસ રીતે કેવળ એમનું જ માણ અંતઃકરણથી આપણે સ્મરણ કરી શકીએ છીએ. અને જે બાકી બધા બી આપણે 5માથી લઈને 8મા શ્લોક સુધીમાં જોયું કે આપણે એને કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરીએ છીએ. ભરત મહારાજની સ્ટોરી આપણે કન્ટિન્યુ કરી, ગાંધીજીની આપણે બી એક્ઝામ્પલ કન્ટિન્યુ કર્યો, એના સંદર્ભમાં આપણે પ્રેક્ટિકલી લાઈફની સાથે બી આપણે એને જોડ્યું અને કેવી રીતે આપણે કનેક્ટ કરીને કરી શકીએ છીએ બી આપણે સમજી ગયા છે. હવે જેમ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે પ્રમાણે યોગ મિશ્રિત પદ્ધતિ જે છે એને બી આપણે સંક્ષિપ્તમાં લઈ લઈએ. કારણ કે મેં જેમ આપણે પહેલા જ કીધું, આ યોગમાં હું એટલું એક્સપર્ટ છું નહીં. આપણે જયારે 6ઠ્ઠો અધ્યાય લેતા હતા ત્યારે બી મેં આપની બધાની આપણે માફી ચાહેલી હતી કે મેં આનો બહુ અભ્યાસ બી કર્યો નથી અને એટલું બધું ધ્યાન બી મેળવવાની હજી હું કોશિશ કરતો નથી, કારણ કે એ ટાઈમને હું બીજી ચીજમાં વાળું છું કે ભાઈ ચાલો એ ચીજ જે નથી થવાની, જે થોડી ઘણી ડિફિકલ્ટ લાગે છે, શું કામ એમાં આપણે પ્રવૃત્ત થવું વધારે. એના માટે ભગવાન શ્રી કૃષ્ણ જે આપણને સરળ ઉપાય બતાવ્યો છે એમાં જ એ ટાઈમનો સદુપયોગ કરીને આપણે શું કામ આગળ ન વધીએ, જ્યારે એમાં આપણને ડબલ ટ્રિપલ બી પ્રગતિ મળી શકે છે આપણને. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મૃત્યુ સમયે જે મનુષ્ય પોતાના પ્રાણને બે બ્રહ્મરની વચ્ચે અહીંયા સ્થિર કરીને યોગ બળે અવિચળ મનથી પૂર્ણ ભક્તિ સહ પરમેશ્વરના સ્મરણમાં પોતાને પરોવી દે છે, તે નિશ્ચિતપણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પામે છે. વેરી ડિફિકલ્ટ છે. આપણે જો આખી જિંદગી ન કર્યું હોય તો અંતકાળે આ કરવું તો ડિફિકલ્ટ છે. અને એમાંય જો પાછું કોઈ આખી જિંદગી કોઈ યોગ ન કર્યો હોય, ધ્યાન ન કર્યું હોય, મેડિટેશન ન કર્યું હોય તો આ ચીજ તો સંભળાય જ નહીં, સમજ જ ન પડે આપણને. પછી એ જ રીતે આજે 11મા શ્લોકમાં કહે છે જેઓ વેદોના જાણકાર છે, જેઓ ઓમકારનું ઉચ્ચારણ કરે છે અને જેઓ સંન્યાસ આશ્રમમાં રહેલા મહાન મુનિઓ છે. જેમ ભરત મહારાજ સંન્યાસ લઈ લીધો હતો અને જંગલમાં જઈને યજ્ઞ ને બધું કરતા હતા, એ રીતે તેઓ બ્રહ્મમાં પ્રવેશ કરે છે. આવી સિદ્ધિની ઈચ્છા કરનાર વ્યક્તિ બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરે છે. અને હવે હું તને એ પ્રક્રિયા સંક્ષિપ્તમાં વર્ણવીશ કે જે દ્વારા કોઈ પણ મનુષ્ય મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. એટલે એ પ્રક્રિયા બી આપણે ધ્યાન યોગ અથવા અષ્ટાંગ યોગના રિલેશનમાં જ છે. એ પણ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા ફરીથી પાછું થોડું ઘણું સંક્ષિપ્તમાં આપણને વર્ણવે છે. એટલા માટે કે છે આ પ્રક્રિયા સંક્ષિપ્તમાં વર્ણવીશ, કારણ કે ડિટેલમાં ધ્યાન યોગમાં ભગવાન શ્રી કૃષ્ણ સંપૂર્ણ રીતે વર્ણવેલી છે. તો 12મા અને 13મા શ્લોકમાં બી એ જ ચીજ આવશે. તો 12મા અને 13મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સમસ્ત ઇન્દ્રિયોનો કાર્યથી વિરક્તિને યોગની સ્થિતિમાં કહેવામાં આવે છે. ઇન્દ્રિયોના બધા દ્વારો, આપણા 9 ઇન્દ્રિયો છે, બધા દ્વારો બંધ કરી દેવાના છે. એ શ્લોક પણ આપણે ત્યારે લીધેલો હતો. બંધ કરવા તથા મનને હૃદયમાં અને પ્રાણને મસ્તકના શિખર પર કેન્દ્રિત કરીને મનુષ્ય પોતાને યોગમાં પ્રસ્થાપિત કરી શકે છે. આખા અષ્ટાંગ યોગનું ફરીથી સંક્ષિપ્તમાં વિવરણ છે. 13મા શ્લોકમાં કહે છે આ યોગાભ્યાસમાં સ્થિત થયા પછી તથા અક્ષરોના પરમ સંયોજન ઓમકારનું ઉચ્ચારણ કરતા રહી. જે લોકો આપણે જોઈએ છીએ કે જે મેડિટેશન અથવા ધ્યાનમાં હોય છે અથવા તપસ્યા કરતા હોય છે, એ લોકો ઓમનું ઉચ્ચારણ કરતા હોય છે. અને જેટલું અંદરથી જાય એટલું અંદર એ લોકો ઓમનું ઉચ્ચારણ કરીને એ કરે છે. શ્વાસને બી જેટલું અંદરથી આપણે કહીએ છીએ ને કે 7 ચક્ર હોય છે, એ 7 ચક્રને એક્ટિવેટ કરે છે. આપણે અહીંયા મસ્તકથી લઈને આપણે નીચેના ભાગ સુધી આપણા 7 ચક્રને એક્ટિવેટ કરાવવાની લોકો કોશિશ કરે છે અને એ રીતે ધ્યાન અને મેડિટેશન કરે છે. સાંભળેલું છે, મને ખબર નથી. જો કોઈ મનુષ્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું ચિંતન કરે છે અને દેહનો ત્યાગ કરે છે તો તે નિશ્ચિતપણે દિવ્ય લોકમાં જાય છે. હવે આ પણ એક છે ને, આપણે આના સંદર્ભમાં બી એક આપણે એક્ઝામ્પલ લઈ લઈએ કે આવી રીતે સમાધિ લેવલ બી અથવા તો આપણે કહે ને ઈચ્છિત મૃત્યુ કે ભાઈ હવે ચાલો બધું ત્યાગ કરી લીધું, બધું સંપૂર્ણ કરી લીધું, હવે હું આ રીતે મેડિટેશન કરીશ અને ભગવાનના આપણે નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં વિલીન થઈ જઈશ. તો આના સંદર્ભમાં બી આપણે એક એક્ઝામ્પલ આપણે લઈ લઈએ. એ એક્ઝામ્પલ આપણે ઘણી વાર લીધેલો છે. જો કદાચ આપ લોકોને યાદ હોય તો આપ મને કહી બી શકો છો. થોડો ઘણો હાર્ડ પ્રશ્ન પૂછું છું, કોઈને યાદ છે આપણે કે આવી રીતે સમાધિમાં ઓલરેડી એના મૃત્યુ, એને ખબર હતી મારું આટલા દિવસમાં મૃત્યુ થવાનું છે, એટલા માટે પછી પોતાની જાતે મૃત્યુ માટે તૈયાર કરે છે. મૃત્યુ માટે તૈયાર કર્યા પછી સાંભળતા સાંભળતા એ દિવસ આવે એની પરીક્ષિત પરીક્ષિત મહારાજ. હવે યાદ આવ્યું ને, હિન્ટ જેમ એક્ઝેક્ટલી બરોબર. તો હવે જો એ ચીજને આપણે આ શ્લોકને બધાની સાથે કનેક્ટ કરીએ ને, આપણે ઈચ્છિત મૃત્યુ બી જો કેળવવું હોય ને
તો કદાચ આના હિસાબે બી પોસિબલ છે. આપણે જે પરીક્ષિત મહારાજને બી મળ્યું આપણે ઓલરેડી, એવું નથી કે આપણે ખાલી આપણે કલ્પના કરી શકીએ, આપણી સામે દાખલો બી છે, દ્રષ્ટાંત બી છે. તો આપ સૌ બધા જયારે જાણી ગયા છો કે પરીક્ષિત મહારાજને જયારે શાપ હતો કે ભાઈ તક્ષક નામનું નાગ આવશે, 7 દિવસનું તારી પાસે સમય છે અને એ નાગ તને એના ડંખ દ્વારા કાપશે અને તારું મૃત્યુ થશે. એટલે એને 7 દિવસની અવધિ મળી ગઈ હતી અને એને પોતાની જાતને મૃત્યુ માટે તૈયાર કર્યા. સુખદેવ ગોસ્વામી પાસેથી સરસ મજાની ભાગવતમનું શ્રવણ કરે છે અને એ 7 દિવસ સંપૂર્ણ થાય એની પહેલા જ પોતે આ યોગ અવસ્થામાં અથવા યોગ સ્થિતિમાં ઓલરેડી સાંભળતા સાંભળતા ઉતરી ગયા હતા અને એનો દેહ ત્યાગ ઓલરેડી થઈ ગયો હતો, એનો આત્માને મુક્તિ મળી ગઈ હતી ઓલરેડી. અને 7 દિવસ પહેલા જ અને 7મે દિવસે જયારે તક્ષક નાગ આવે છે આપણે મૃતદેહને આપણે ખાલી આ રીતે ખાલી સમાધિમાં બેઠેલા આપણે પરીક્ષિત મહારાજને એનું ખાલી શરીર જ આમ પડી હલું હતું, આત્મા તો ઓલરેડી મુક્ત થઈને નીકળી ગઈ હતી. એને ડંખે છે એ પ્રમાણે શરીર ત્યાગ થાય છે. તો ઘણા લોકો આવી રીતે કરી બી શકે છે, જો કોઈને કરવું હોય તો બહુ ડિફિકલ્ટ છે. આપણે તો આ રીતે આપણે સમજ્યા કે કેવી રીતે આપણે આ સ્થિતિમાં આપણે ભગવાનની પ્રાપ્તિ કરી શકીએ છીએ. પણ એમાં શું છે, આપણને નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં આપણે વિલીન થઈ જઈએ છીએ આપણે, કારણ કે આપણે એ રૂપમાં આપણે ભગવાનનું ચિંતન અથવા કરવાની કોશિશ કરતા હોઈએ છીએ. અને માની લો ભગવાનનું આપણે નામ બી ધરતા હોઈએ તો એ આવી રીતે બી આપણે ધરતા હોઈએ તો પણ એક ટાઈપનું આપણે એમાં વિલીન થવાની આપણી ઈચ્છાની પ્રમાણે હોય છે. નહીં કે આપણે ભક્તિ માર્ગમાં રહીને આપણે ભગવાનની સેવા, એમની સાથે વાસ કરવાની આપણી ઈચ્છા હોય છે. જો એવી રીતે જેમ 9મા શ્લોકમાં કીધું એ રીતે કરીએ તો આપણને ભગવાનની સાથે રહેવાનો, સનાતન ધામમાં જવાનો, જોવાનો અને બધું આપણને એમની સાથે રહેવાનો, રમવા કરવાનો બધો આપણને આનંદ મળી શકે. આ રીતે આપણે દેહ ત્યાગ કર્યો હોય આપણે એમાં વિલીન થઈ જઈએ છીએ આપણે. તો અહીં આપણે ત્રીજો ભાગ બી પૂરો થઈ જાય છે કમ્પ્લીટ. હજી થોડું ડીપમાં હતું. પાછા પવિત્ર છે. નો ડાઉટ અધ્યાય થોડો નાનો છે, 28 શ્લોક જ છે અને મેં આપણે 13 શ્લોક આજે લીધા, 15 શ્લોક આપણે કાલે લેશું આપણે. તો ટાઈમ આપણી પાસે છે, તો કોઈને પ્રશ્ન હોય તો એ બી લઈ શકીએ છીએ અને નહીં તો પછી આપણે માળા બી કરી શકીએ છીએ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, બોલો. હા પ્રભુજી, આજે જૈન સંપ્રદાયમાં જે હોય છે આપણે પેલું સથવારો લે છે એ આ ટાઈપની કઈક પ્રોસેસ હોય છે ને પ્રભુજી? હા, સાંભળ્યું છે હા, મેં. હા. એટલા જ માટે મેં કોઈ એટલે પછી કેવું છે? હા, બરાબર છે. એવી કેવું છે, જમવાનું વમવાનું બધું બંધ કરતા પછી એ બિલકુલ શરીર સુકાય છે અને ભગવાનને યાદ કરતા કરતા છે દેહ ત્યાગ કરે એ લોકો, એવું છે કે? જી પ્રભુજી. હા, એટલે આપણે એવું કોઈનું મેં નામ થોડું ન લઈએ. સાંભળ્યું છે. હા છે હા હા હા, બરોબર છે, બરોબર છે. ઓકે. બીજા કોઈ પ્રશ્ન? ઓકે, પ્રશ્ન ન હોય તો આપણે માળા શરૂ કરીએ. એની માતાજી આપ શરૂ કરી શકો છો. ખરું પ્રભુ. જી માતાજી. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે Krishna Hare Ram Ram Hare Krishna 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 Ram Ram Hare Hare हरे Krishna कृष्ण Hare हरे Krishna कृष्ण Hare हरे Ram Ram Hare Hare हरे Hare कृष्ण Krishna हरे Krishna हरे Hare हरे Hare Ram Ram Hare Hare कृष्ण Hare हरे Krishna हरे Krishna राम Krishna राम राम हरे Hare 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 Ram Ram Hare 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 Krishna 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 Hare Hare Ram Ram Hare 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 Krishna Krishna Hare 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 Ram Ram Hare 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 Krishna Krishna Hare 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 Ram Hare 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 Krishna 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 Hare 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 Ram Ram Hare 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 Krishna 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 Hare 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 Ram Hare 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 Krishna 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 Hare Ram Hare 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 Krishna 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 Hare Ram Hare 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 Krishna Krishna Hare Hare Ram Hare Hare राम हरे Hare हरे Krishna Hare Ram Hare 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 Krishna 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 Hare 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 Ram Hare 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 Krishna Krishna Hare Hare
हरे राम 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 हरे हरे राम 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 हरे राम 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 हरे हरे कृष्ण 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 हरे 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 राम राम हरे हरे कृष्ण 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 हरे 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 कृष्ण राम राम हरे हरे कृष्ण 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 हरे हरे राम हरे राम हरे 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 कृष्ण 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 हरे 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 राम राम हरे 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 कृष्ण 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 हरे राम राम हरे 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 कृष्ण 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 हरे राम हरे हरे कृष्ण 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 हरे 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 राम हरे हरे कृष्ण कृष्ण हरे राम हरे हरे कृष्ण कृष्ण हरे हरे राम हरे कृष्ण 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 हरे राम हरे राम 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 हरे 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 कृष्ण कृष्ण हरे कृष्ण कृष्ण हरे हरे राम हरे राम हरे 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 कृष्ण हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे राम हरे राम हरे हरे कृष्ण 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 हरे कृष्ण हरे हरे कृष्ण हरे कृष्ण राम हरे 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 कृष्ण कृष्ण हरे कृष्ण हरे हरे राम हरे कृष्ण कृष्ण हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे कृष्ण कृष्ण हरे राम हरे राम हरे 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 कृष्ण हरे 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 कृष्ण हरे हरे कृष्ण राम कृष्ण राम हरे हरे कृष्ण हरे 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 कृष्ण हरे कृष्ण राम हरे कृष्ण राम हरे राम हरे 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 कृष्ण हरे राम कृष्ण हरे हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे राम राम हरे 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 कृष्ण हरे राम कृष्ण हरे कृष्ण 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 हरे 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 कृष्ण राम हरे राम हरे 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 कृष्ण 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 हरे हरे राम